સુરતના કડોદરા નગર ખાતે પલસાણા તાલુકા તેમજ કડોદરા નગર કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા પ્રમુખ તથા કાર્યકારી પ્રમુખ તરીકે ઔપચારિક જાહેરાત કરવામાં આવી હતી। સ્થાનિક સ્વરાજની ચૂંટણી ખૂબ જ નજીક હોય ત્યારે અત્યાર સુધી ઠેર ઠેર જ્યારે કોંગ્રેસ પક્ષને જાકારો મળ્યો હતો તે જોતા કોંગ્રેસ પક્ષે પણ પોતાની કમર કસી લીધી હોય તેમ લાગી રહ્યું છે। આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તથા નગરપાલિકાની ચૂંટણી નજીકના સમયમાં યોજાવામાં જઈ રહી છે ત્યારે પલસાણા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ડાંભા ગામના યુવા નેતા એવા ધર્મેન્દ્રસિંહ સોલંકીની નિમણૂક કરવામાં આવી હતી। જ્યારે બીજી તરફ કડોદરા નગર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ તરીકે દેવેન્દ્રભાઈ પટેલની વરણી કરવામાં આવી હતી। નગરપાલિકા અને તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણીને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી આનંદભાઈ ચૌધરીએ સંગઠનમાં મોટાપાયે ફેરબદલ કરીને બે યુવા નેતાઓની કડોદરા નગર કોંગ્રેસ પ્રમુખ અને પલસાણા તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે અને યુવાનોને જવાબદારી સોંપીને વધુમાં વધુ યુવાનો પક્ષ સાથે જોડાય અને આવનારા દિવસોમાં તાલુકા પંચાયત અને નગરપાલિકા જિલ્લા પંચાયત સહિત તમામ ચૂંટણીમાં કોંગ્રેસનો ઝળહળતો વિજય થાય એ દિશામાં કોંગ્રેસ આગળ વધી રહી છે। કોઈ પણ જગ્યાએ ચૂંટણી હોય એટલે આવન જાવનની પ્રક્રિયા ચાલતી જ હોય છે। એવી તો કપરાડા વિધાનસભામાં પણ 400 જેટલા લોકો ભાજપમાંથી કોંગ્રેસનો કેસ ધારણ કર્યો હતો એટલે આ કોઈ નવી વસ્તુ નથી, પણ એ તો પરિણામ જ્યારે આવશે ત્યારે જ ખબર પડશે કે કોણ કોની સાથે જોડાયું છે અને કોણે કોનો સાથ છોડ્યો છે। એક કોંગ્રેસ પક્ષમાં તંદુરસ્ત લોકશાહી છે અને દરેક લોકોને પોતાની વાત રજૂ કરવાનો અધિકાર છે એટલે આમાં કોઈનો વિરોધ કરવાનું કોઈ વાત નહોતી, પણ એમને પોતાનો અવાજ એમણે રજૂ કર્યો હતો અને એ રજૂઆતની વાચા પણ મળી છે। જે રીતે સંગઠનમાં ફેરબદલ થયા એના કારણે કોંગ્રેસમાં પણ ઉચ્ચ સ્તરેથી એના નિર્ણયો પણ લેવામાં આવ્યા છે। આજે પલસાણા તાલુકો અને કડોદરા શહેર ના નવરાયેલા કાર્યકારી પ્રમુખની નિમણૂક થતા એમને સત્કારવાનો કાર્યક્રમ હતો અને આખા તાલુકાના કાર્યકર્તાઓ શહેરના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી, ખાસ કરીને ભાજપ સરકાર જ્યારથી આ દેશમાં અને ગુજરાતમાં ખાસ કરીને આવી છે ત્યારથી એમની હંમેશા નીતિ ઉદ્યોગપતિઓને સાવરવા અને ગરીબ માણસ, દલિત માણસ, આદિવાસી માણસ, સામાન્ય માણસ, નાના રેકડીવાળો, નાનો ધંધાવાળા માણસને કેવી રીતે રંજાડવો અને એનું શોષણ કરીને ઉદ્યોગપતિઓના પેટ ભરવાનો આખા દેશમાં કાર્યક્રમ ચાલે છે। કાલે પણ જે સંસદમાં અધ્યાદેશ લાવ્યા છે એ ખેડૂત વિરોધી નીતિ હંમેશા ભાજપની રહી છે અને કોંગ્રેસ વર્ષોથી કહે છે સત્તા પર આવી છે ત્યારથી કે ભાજપ હંમેશા ખેડૂત વિરોધી રહ્યો છે। જમીનો કેવી રીતે પચાવી પાડવી, જંગલો કેવી રીતે પચાવી પાડવા, સામાન્ય માણસના અધિકારો કેવી રીતે પચાવી પાડવા અને આ જે તાનાશાહી દેશમાં ચાલે છે, અનડિક્લેર ઇમરજન્સી કહેવાય તો ખોટું નથી એવી પરિસ્થિતિમાં લોકો પોતાના જીવવા માટે, બે ટંકના રોટલા માટે જે મજૂરી કરે છે એવા લોકોનો પ્રશ્ન ઊભો થયો છે ત્યારે સરકારે દેશ નહીં ચાલે તો રાજીનામું આપવું જોઈએ। દેશના ખૂબ સમજદાર લોકો છે એ ચલાવશે અને સરકારની નિષ્ફળતાઓ છુપાવવા માટે સાંપ્રદાયિક પરિબળો હોય એને આગળ કરીને કોરોનાનો ડર ઊભો કરીને અધિકારીઓ પાસેથી એને દમન કરવા માટેના કાર્યક્રમો આપે છે એનો અમે સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ, વખોડીએ છીએ અને આ નીતિઓ સામે હંમેશા કોંગ્રેસ પક્ષ લડતો રહેશે। ડાંગ જિલ્લામાં અને કપરાડા વિધાનસભા કોઈ અસંતુષ્ટ, ધારો કે અમારા બે ધારાસભ્યો એના દબાણથી પૈસાના જોરે ખરીદાયા છે એવા કાર્યકર્તાઓ હશે, એણે કદાચ પાર્ટી છોડી હોય
परंतु जे सामान्य प्रजा छे अने जे सामान्य लोको छे ए हमेशा कांग्रेसनी साथे रह्या छे। एणे देश माटे खूब मोटा बलिदानो आप्या छे अने आ जे सरकार भाजप सरकारनी जे निष्फळताओ छे ए खूब सारी रीते समझे छे, एटले भाजपने आ चूंटणीओमां पण जाकार